હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, હવે આપણે આ રીતનું પ્રેઝન્ટેશન બનાવવું હોય પાવરપોઈન્ટમાં તો કઈ રીતે બનાવી શકાય, તો ચલો આ શીખવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું ફાઇલમાં ન્યૂ લઉં છું, બ્લેન્ક પ્રેઝન્ટેશન. લેઆઉટ એનું આપણે બ્લેન્ક લઈ લેશું. ઇન્સર્ટમાં શેપ્સ, બરાબર છે, અને એક સર્કલ અહીંયા આપણે ડ્રો કરી લઈએ, બરાબર છે. હવે આમાં આપણે પહેલા ફોટો ફિલ કરીએ. શેપ ફિલમાંથી પિક્ચર, ક્રોમા ફાઇલ, બરાબર છે. હવે મારી પાસે એક ફોટા એનિમલ્સના છે, એ હું લઈ લઉં છું ઇન્સર્ટ, બરાબર છે. હવે આ ફોટાને છે અહીંથી હું થોડું ઝૂમ આઉટ કરીને ફોટાને આપણે વ્યવસ્થિત મોટો કરી દઈએ કે વ્યવસ્થિત આવી શકે ફોટો, બરાબર છે. આપણો જે વ્હાઇટ કલરનો ભાગ છે એ બેકગ્રાઉન્ડમાં ન દેખાય એ રીતે આપણે લઈ લઈએ, બરાબર છે. હજી થોડો એવો મોટો કરી દઈએ. તમારે અહીંયા જોઈ લેવાનું કે તમારો જે ટાઈગરનો ફોટો છે એ વ્યવસ્થિત દેખાવો જોઈએ, એ રીતે તમે સેટ કરી દો, બરાબર છે. ઓકે, સેટ થઈ ગયો છે. હવે હું મારી જે રેડી જે સ્લાઇડ હતી એમાંથી હું ટાઈગરનું ટેક્સ્ટ છે એ હું કોપી કરી લઉં છું, જેથી આપણો ટાઈમ બચી રહે. આ હું તમને ટેક્સ્ટ, કલર, બેકગ્રાઉન્ડ બંને રાખતા હમણાં શીખવાડી દઉં છું. આની હું કોપી કરી લઉં છું, બરાબર છે. હવે આનો બેકગ્રાઉન્ડ કલર રાખવા માટે સૌથી પહેલાં રાઈટ ક્લિક કરીને ફોર્મેટ બેકગ્રાઉન્ડ, અથવા તો તમે ક્યાંથી રાખી શકશો, ડિઝાઇનમાંથી ફોર્મેટ બેકગ્રાઉન્ડ, બરાબર છે. અહીંયાથી કલર આઈ ડ્રોપર લઈ લઈએ. આ કલર આપણે સિલેક્ટ કરી લઈએ, બરાબર છે. સોલિડ ફિલ, આઈ ડ્રોપર એન્ડ બ્લેક કલર. ઓકે, તો આ બેકગ્રાઉન્ડ કલર આવી ગયો છે. આપણું લખાણ ફોટો છે થોડો એવો આપણે બહાર જવા દઈએ, જેથી આપણું ટેક્સ્ટ છે એ વ્યવસ્થિત અંદર આવી જાય, બરાબર છે. આવા ટેક્સ્ટનો કલર મેં કઈ રીતે ચેન્જ કરેલો છે અને આ શું લીધેલું છે હું તમને બતાવું છું. અને થોડી વાર માટે હું કટ કરી દઉં છું. ઇન્સર્ટ, અહીંયાથી ટેક્સ્ટ બોક્સ મેં ડ્રો કરેલો છે, બરાબર છે. પછી અહીંયા લખેલું છે મેં ટાઈગર તમને દેખાતું નહીં હોય કેમ કે કલર એનો બ્લેક છે એટલે. ઓકે, હવે દેખાઈ રહ્યું હશે. પછી આના ફોન્ટ છે એની સાઈઝ આપણે મોટી કરી દઈએ. જે સમય એ રીતે તમારે સાઈઝ લઈ લેવાની અને આમાંથી તમને ગમતા તમે ફોન્ટ લઈ શકો છો, બરાબર છે. પછી એન્ટર આપીને મારી પાસે જે ટેક્સ્ટ રેડી છે એ હું ટેક્સ્ટ લઈ લઉં છું. પણ આની સાઈઝ છે એ આપણે શું કરવી પડશે, નાની કરવી પડશે, બરાબર છે. થોડું એ સેમ સાઈઝમાં આવી ગયું છે, જેથી કરીને આપણે ટેક્સ્ટ બહાર જતું રહીએ છે. આપણે એને નાનું કરી દઈએ ટેક્સ્ટ. ઓકે, અને બોક્સ છે અહીંયાથી જગ્યા છે તો થોડું એવું આપણે મોટું કરી દઈએ. હવે આ બંનેનો કલર આપણે ચેન્જ કરવો હોય તો સૌથી પહેલાં ટાઈગર સિલેક્ટ કરો. અહીંયાથી આઈ ડ્રોપરથી તમને જે આમાંથી ટાઈગરનો કલર ગમે એ તમે લઈ શકો છો. આ ટેક્સ્ટનો કલર બી સેમ રાખવો એવો જરૂરી નથી, તમે કોઈ બી કલર અહીંથી લઈ શકો છો, બરાબર છે. તમને જે યોગ્ય લાગે તમે કલર લઈ શકો છો. હવે શું કરવાનું છે મિત્રો, હવે શેપ ફોર્મેટમાં જતા રહ્યો, બરાબર છે. ત્યાંથી આપણે આ જે શેપ ઇફેક્ટ ઓપ્શન છે એ લઈ લઈએ, બરાબર. શેપ ફિલમાં જતા રહીએ અને અહીંયા જે રોટેટ વિથ શેપ ઓપ્શન છે એમાં જે રાઈટની ક્લિક છે એ કાઢી નાખીએ, બરાબર છે. અને રોટેટ ક્યાંથી કરીશું આપણે, અલાઇનમાંથી. પણ આમાં નહીં આપણે રોટેટ કરીએ, આ સ્લાઇડ આપણે એમનેમ રાખીશું. આની આપણે કોપી પેસ્ટ કરી લઈએ, બરાબર છે. આપણે જે સ્લાઇડ છે એને ડુપ્લિકેટ કરી લઈએ, અહીંથી ડુપ્લિકેટ સ્લાઇડ, બરાબર છે. હવે જે આ શેપ છે એને રોટેટ કરવાનો છે, તો શેપ ફિલમાં અહીંથી આપણે ક્લિક કાઢી નાખી છે. હવે શું કરવાનું છે, તો પિક્ચર શેપ ફોર્મેટમાં અલાઇનમેન્ટ બી નહીં આવે, રોટેટ આવશે. રોટેટ હું લઈ લઉં છું લેફ્ટ, અને તમારે ખાસ એનો એરો ચેક કરવાનો છે. જો લેફ્ટ છે તો આ સાઈડ ફરશે, બરાબર છે. લેફ્ટ છે તો કઈ સાઈડ ફરશે, આપણે આ સાઈડ ફરશે. અને આપણે જે જૂનું પ્રેઝન્ટેશન બનાવેલું છે એમાં બી હું તમને બતાવી દઉં કે એરો છે એ કઈ બાજુ છે, આ બાજુ છે, બરાબર છે. તો આપણે આને ચેન્જ કરવું પડશે, લેફ્ટ નહીં હાલે, એની બદલે શું લેવું પડશે, આપણે રાઈટ લેવું પડશે. ઓકે, હજી એકવાર જો તમારો એરો છે રોટેશનનો અહીં આવી ગયો છે. ફરીથી હું રોટેટ કરી દઉં એકવાર, રોટેટ રાઈટ. તો તમારો એરો જે રોટેશનનો છે એ અહીં આવી ગયો છે. તો જે સાઈડે એ એરો આપેલો હોય ને મિત્રો, એ સાઈડે ફોટો છે તમારો ચેન્જ થશે. અહીંયાથી આપણે રોટેટ વિથ શેપમાંથી આપણે ક્લિક કાઢી નાખ્યું, એનું કારણ એ છે કે આપણે આની અંદર જે ફોટો મૂકશું ને
એ શેપની સાથે ફરશે નહીં, ફોટો ફિક્સ રહેશે, માત્ર તમારો શેપ ફરશે. બરાબર છે. અહીંયાથી શેપ ફિલમાંથી હું લઈ લઉં પિક્ચર. હવે અહીંયા હું લઈ લઉં છું ટાઈગર. બરાબર છે. તો જો આ ફરી ગયો, અહીંયા રાઈટની ક્લિક આવી ગઈ છે, તો અહીંયા શું કરવાનું, રાઈટની ક્લિક કાઢી નાખવાની, એટલે ફરીથી એ હતો એમ જ થશે. મારો બસ કહેવાનો આ જ મિનિંગ હતો. હવે આ જે ટાઈગર છે ત્યાં આપણે લઈ લઈએ લાયન. બરાબર છે. કલર તમે ચેન્જ કરી શકો છો. મારી પાસે આ જે લખાણ રેડી છે એ હું કોપી કરીને લઈ લઉં છું. હવે તમને અંદાજ આવી ગયો હશે કઈ રીતે લેવું. બરાબર છે. અને હું ડિલીટ જ કરી નાખું છું અને આ ટેક્સ્ટ બોક્સ આખું હું કોપી કરીને લઈ લઉં છું. બરાબર છે. હવે આનો બેકગ્રાઉન્ડ કલર કઈ રીતે ચેન્જ કરીશું, રાઈટ ક્લિક, રાઈટ ક્લિક કરીને ફોર્મેટ બેકગ્રાઉન્ડ. બરાબર છે. હવે આ કલર આપણે લઈ લઈએ હાઇડ્રો પર. આમાંથી તમે કોઈ બી કલર બેકગ્રાઉન્ડમાં લઈ શકો છો. બરાબર છે. આ જ રીતે હજી આપણે એક લઈ લઈએ એલિફન્ટ. આની આપણે ડુપ્લિકેટ સ્લાઇડ કરીએ. બરાબર છે. આમાં ફોટો આપણે ચેન્જ કરીએ, શેપ ફોર્મેટ, શેપ ફિલ, પિક્ચર, ફ્રોમ અ ફાઇલ, અને અહીંયા હું લઈ લઉં છું આપણો એલિફન્ટ. ઓકે. હવે આ ફરી ગયો છે તો શું કરવાનું રહેશે, આપણે શેપ ફિલના ઓપ્શન્સમાં રોટેટ વિથ જે ઓપ્શન છે એ કાઢી નાખીએ. બરાબર છે. અને હવે એનું રોટેશન જોઈએ. રોટેશન આપણે અત્યારે આ સાઈડ છે તો હવે આપણે એને આ સાઈડ લેવાનું રહેશે. બરાબર. તો જે આખો ફોટો છે એ ફરશે. ફરીથી આપણે રોટેટ, રાઈટ એન્ડ અગેન રાઈટ. બરાબર છે. નીચે આવી ગયું છે તો કે આ બરાબર જ કહેવાશે. સ્ટેપ બાય સ્ટેપ. આમાં કાંઈ જ નથી. પછી ઓકે, આમાં ફોટો ફરી ગયો, અહીંયા આવી ગયો, પછી આમાં ફોટો ફરી ગયો, અહીંયા નીચે એરો આવી ગયો. બરાબર છે. હવે આનો જે ટેક્સ્ટ છે હું કોપી કરી લઉં છું એલિફન્ટનું, અને હું ડિલીટ કરું છું. બરાબર છે. અને બેકગ્રાઉન્ડ કલર બી આપણે ચેન્જ કરી દઈએ. બેકગ્રાઉન્ડ કલર બી તમે જે કલર લેવો હોય તમે લઈ શકો છો. બરાબર છે. આ ત્રણેય થઈ ગયું આટલું. હવે શું કરવાનું છે, ત્રણેય સ્લાઇડ અહીંથી સિલેક્ટ કરો, શિફ્ટ સાથે અથવા તો કંટ્રોલ એ ટ્રાન્ઝિશનમાં મોર્ફ ટ્રાન્ઝિશન લઈ લો. હવે F5 થી પ્લે કરો. અને આ જો હજી એક વસ્તુ એક રહી ગઈ છે મિત્રો, કે આમાં આપણે જે શેપ ફોર્મેટમાં આઉટલાઇન છે એ કાઢવાની છે. બરાબર છે. આઉટલાઇન સેમ પણ આપણે નથી રાખવાની, નો આઉટલાઇન. હવે F5 કરીને આપણે પ્લે કરીને જોઈએ. તો જોઈ શકો છો તમે કે આ રીતનું આપણું પ્રેઝન્ટેશન છે એ રેડી થયું છે. બરાબર છે. આ રીતે તમે ઇઝીલી કોઈ બી પ્રેઝન્ટેશન છે એ બનાવી શકો છો. તો મિત્રો, તમને મારો જો વિડીયો આ ગમ્યો હોય તો મારી ચેનલને વધુને વધુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ.